વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું વરિયાળી શરબતનું પ્રીમિક્સ. જનરલી આપણે વરિયાળી પલાળીને એનું શરબત તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે જે માર્કેટમાં શરબતના પ્રીમિક્સ મળે છે એ કેવી રીતે બનાવવા એ હું તમને શીખવાડવાની છું. આ પ્રીમિક્સ બનાવીને તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો, પણ એના માટે અમુક ટિપ્સનું તમારે ધ્યાન રાખવાનું છે. એ કઈ છે એ પણ હું તમને રેસીપી દરમિયાન જણાવતી જઈશ. તો ચાલો પ્રીમિક્સ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એના માટેની સામગ્રી આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં 1 કપ દેશી વરિયાળી લીધી છે. જે આપણે મુખવાસ બનાવવા વાપરીએ એ વરિયાળી લેવાની, એને ચાળીને પહેલાં સાફ કરી લેવાની છે. આની સાથે જ 2 ચમચી આપણે લખનવી વરિયાળી લઈશું, જે કાચી ખાવા માટે વાપરીએ એ વરિયાળી છે આ. આનાથી શરબતમાં સુગંધ ખૂબ જ સરસ આવશે. જેટલી વરિયાળી લીધી હોય એનાથી ડબલ એટલે કે 2 કપ ખાંડ લીધી છે. તમે કપના બદલે કોઈ વાટકી કે વધારે ક્વોન્ટિટીમાં બનાવો છો તો તપેલીનું માપ પણ લઈ શકો. 1 ચમચી મીઠું, જે પણ રૂટીનમાં વાપરતા હોય એ, 2 ચપટી લીંબુના ફૂલ અને 1 નાની ચમચી કે 20 થી 25 દાણા કાળા મરી લઈશું. વરિયાળીને મેં સાફ કરીને આ રીતે 2 થાળીમાં તાપમાં મૂકી દીધી છે. એને 1 થી 1.5 કલાક રાખીશું. જ્યારે પણ વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવીએ ત્યારે જે વરિયાળી ઉપયોગમાં લઈએ એ નવી જ ઉપયોગમાં લેવાની. ક્યારેય જૂની વરિયાળીનો ઉપયોગ કરીને આ પ્રીમિક્સ નહીં બનાવવાનું. નવી વરિયાળીનો ઉપયોગ કરશો તો એનો સ્વાદ અને જે કલર હોય છે એ બંને ખૂબ જ સરસ મળશે. બીજું કે જ્યારે પણ તમે વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવો છો ત્યારે જે વરિયાળી ઉપયોગમાં લો છો એ એકદમ સરસ કોરી હોવી જોઈએ. એમાં બિલકુલ પણ મોઇશ્ચર ના હોવું જોઈએ. જો એમાં સહેજ પણ મોઇશ્ચર હોય તો જે પ્રીમિક્સ આપણે બનાવીએ છીએ એ લાંબો ટાઈમ સારું ના રહે. એટલે વરિયાળીને સાફ કરીને 1.5 થી 2 કલાક તાપમાં મૂકવી, જેથી એ સરસ કોરી થઈ જાય. પણ તમે જ્યાં રહેતા હો ત્યાં તાપ ના આવતો હોય તો તમે વરિયાળીને 30 થી 50 સેકન્ડ માઇક્રોવેવ પણ કરી શકો છો. અને તમારી પાસે જો માઇક્રોવેવ નથી તો એને ગેસ ઉપર પણ તમે કડાઈમાં 30 થી 50 સેકન્ડ થોડી શેકી શકો છો. એનો કલર કે એની સ્મેલ બિલકુલ પણ બદલાવા ના જોઈએ એવું જ એને શેકવાનું છે. અને એ પછી એને ઠંડુ થવા દેવાનું અને પછી આગળની પ્રોસેસ કરવાની. અત્યારે આપણે શરબત બનાવવા માટે ખાંડનો ઉપયોગ કર્યો છે. જેવું બહાર પ્રીમિક્સ મળે છે એ રીતે મેં તમને બતાવ્યું છે, એટલે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. પણ ખાંડના બદલે જો તમારે ખડી સાકર આવે છે એનો ઉપયોગ કરવો હોય તો આટલી જ ક્વોન્ટિટીમાં તમે ખડી સાકર પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે મિક્સરનું મેં મીડિયમ સાઇઝનું જાર લીધું છે, જેમાં આપણે દાળ ચોખા વાટતા હોઈએ એ જાર લેવાનું અને એમાં બધી સામગ્રી આપણે ઉમેરી દઈશું. તમારે કાળા મરી થોડા ઓછા ઉમેરવા હોય તો ઓછા કરી શકો છો. ખાંડ ઉમેરી દઈએ આમાં. હવે આમાં જ હું 1 ચપટી જેટલો લીલો ફૂડ કલર ઉમેરીને એને દળીને તૈયાર કરી લઈશ. કલર તમારે ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ બહારથી જે આપણે પ્રીમિક્સ લાવીએ એમાં પણ કલર ઉમેરેલો હોય છે, જેનાથી એનો શરબતનો કલર ખૂબ જ સરસ આવશે. હવે એક ચાળણી લઈને આને ચાળી લઈએ. ચાળવાથી જે પણ વરિયાળીના મોટા દાણા રહ્યા હશે એ નીકળી જશે. અને આ રીતે બધું પ્રીમિક્સ ચડાઈ જાય પછી જેટલા પણ આ વરિયાળીના દાણા હોય એને ફરીથી એકવાર તમારે દળીને પછી ચાળી લેવાના. તો આ રીતે મેં બધું પ્રીમિક્સ દળીને ચાળીને તૈયાર કરી લીધું છે. એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને અત્યારે લગભગ 550 ગ્રામ જેટલું આ પ્રીમિક્સ બનીને તૈયાર થયું છે. હવે આ રીતના કોઈ પણ એરટાઇટ ડબ્બા લઈને એમાં પ્રીમિક્સ ભરીને તમે આખું વરસ એને બહાર સ્ટોર કરી શકો છો. હવે આમાંથી શરબત કેવી રીતે બનાવવું એ જોઈએ. તો 1 ગ્લાસમાં આપણે 2 ચમચી પ્રીમિક્સ નાખીશું. પ્રીમિક્સમાં બધી જ વસ્તુ આપણે ઉમેરી દીધી હોય એટલે ઉપરથી આમાં કાંઈ જ ઉમેરવાની જરૂર નથી. આમાં 200 ml આપણે પાણી નાખીશું. હવે આને સરસ રીતે મિક્સ કરી લઈએ. એકવાર આને હલાવી લો. તમારે શરબતને આ રીતે બનાવ્યા પછી ગાળવું ના હોય ને એમ જ સર્વ કરવું હોય તો પણ કરી શકો. મેં આને ફરીથી પણ એકવાર ગાળી લીધું છે. હવે આમાં બરફના ટુકડા નાખીશું. તો તમે જોયું ને કેટલું ફટાફટ આ શરબત બની ગયું છે. તો જો આ રીતે તમે વરિયાળીનું શરબત બનાવશો તો આખું વર્ષ તમે આ પ્રીમિક્સને સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ શરબત પીવાની ઈચ્છા થાય કે કોઈ મહેમાન આવીને આ શરબત બનાવવું હોય તો તમે ફટાફટ 1 થી 2 જ મિનિટમાં આ શરબત બનાવી શકો છો. તો આ રીતે જરૂર ટ્રાય કરજો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.